जय श्री स्वामीनारायण. वेलकम टू द वर्चुअल लेक्चर सीरीज ऑफ एनवायरमेंट कंजर्वेशन एंड हैज़ार्ड मैनेजमेंट. टुडे आवर लेक्चर इज 11. आई एम गोइंग टू स्टार्ट विद द नोट ऑफ प्रीवियस लेक्चर. सो इन प्रीवियस लेक्चर वी हैव लर्न्ड व्हाट आर द डिफरेंट काइंड्स ऑफ फॉरेस्ट एज अ नेचुरल रिसोर्सेस, राइट? एंड आफ्टर दैट वी हैव स्टडीड व्हाट आर द डिफरेंट काइंड्स ऑफ फॉरेस्ट टाइप्स are available in our India. Okay, the classification of forest. After that, we have learned afforestation, how it can be occurred. Afforestation aapne kevi rite kari shakiye chhe, ena vishe learn karitu. After that, the topic was energy conservation. Okay, we are consuming the overtime energy, right? But this is the time that we need to start and realize the need of the energy for the future generations. For that, now onwards we need to contain the energy. This is by the method of energy conservation. Okay, in energy conservation, the term says that is not only conserving energy in the sense of future needs, but also it can be helpful to the other biological environment factors like biotic components or abiotic components. Okay, living organisms should be survive for long term. Okay, ena mate apne energy conservation karvo joye. Now from this lecture we will study that methods for energy conservation in domestic sector. Okay, what are the various methods for energy conservation in different sectors? The first one is domestic sector. Okay, how can we utilize better way for the energy conservation, and methods for energy conservation in industries. Okay, and industries ni andar apne kevi rite energies ne conserve kari shakiye chhe. Okay, so for conservation in domestic sector, the term domestic sector says that we are using energy at our households. Barabar, to apne home mate jare energies no use karta hoye to ene kahiye chhe domestic sector. तो फर्स्ट आपने लगी है विलेजिस की बात, बराबर? तो विलेजिस में अत्यारे कई टाइप नो कंजम्पशन थाय छे एनर्जी नो, तो जनरली एक ज कंजम्पशन होय छे वुडन, बराबर? कि जे फॉरेस्ट मटेरियल छे एने आपणे यूटिलाइज करीए छे फॉर द कुकिंग फूड, बराबर? तो हाई एफिशियंसी स्मोकलेस चूलास और कुक स्टोव्स केन बी यूज्ड. एने यूज करशू तो एनाथी शू थशे कि आपणुं जे एफिशियंसी छे स्मोकलेस एट विलेजिस, ओके, स्मोकलेस चूल्हास, ओके, देट कैन नॉट बी जनरेट एनी टॉक्सिक गैसेस इन द एनवायरमेंट, एंड ऑल्सो इट विल बी हेल्पफुल फॉर द सेविंग ऑफ एनर्जी एज वेल, बराबर? आप जो नेचुरल रिसोर्सिस है जो डिफोरेस्टेशन थाय छे डे बाय डे फॉर यूटिलाइजिंग इट फॉर द मेकिंग फूड, तो ये अपने ओछू कर सकीए छे, अने जे नॉन टॉक्सिक गैसेस नो आपणे यूज करी शकीए छे. ओके, रिक्वायर्ड यूज ऑफ एलपीजी स्टव्स, तो आपणे शू करवू जोईए? तो एना बेटर ऑप्शन तरीके शू यूज करीए छे आपणे? एलपीजी गैसेस, एलपीजी स्टव्स नो यूज करीए छे, बराबर? विच इज नेचरल गैस फॉर्म. ओके, आफ्टर यू नीड टू मेक हैबिट ऑफ स्विचिंग ऑफ दी लाइट्स, फैन्स, एसी. ओके, दैट वाई वी कैन एनर्जी कंजर्व. ओके, दिस इज द वन ऑफ द इजिएस्ट मेथड दैट ओनली यू हैव टू डू इज जस्ट स्विच ऑफ द ऑल द यूटिलाइजेशन्स ऑफ योर हाउस नॉट आर इन द यूज. जो यूज में नहीं बधा ने आप शू कर नाखव जो स्विच ऑफ करव जो. ओके, आफ्टर दैट प्रोवाइड नेचुरल लाइट्स एंड वेंटिलेशन्स टू योर होम. फॉर द डे पर्पज वी कैन यूटिलाइज अवर सोलर सिस्टम फॉर द अवर लाइटिंग ऑफ अवर हाउस. सो यू नीड नॉट टू स्विच ऑन द लाइट्स ऑफ द इलेक्ट्रिसिटी, बराबर? तमारे इलेक्ट्रिसिटी जनरेट करवा यूज करवा जरूर नहीं पड़ती. तमने जो सनलाइट आए, बराबर, एनु यूटिलाइजेशन कर तमे डे टाइम वर्क कर सको छो. प्लस तमे वेंटिलेटर्स नो पण यूज कर सको छो, एज अ विंडोज है कि तमे जारे विंडोज ने ओपन राखो छो तो जे नेचरली अवेलेबल एर छे, बराबर,
એના કારણે પણ તમારો હવા જે રૂમમાં જે વેન્ટિલેશન છે પ્રોપર જોઈએ છે મળી રહેશે. સો ડે ટાઈમમાં બને એટલું કે પછી જ્યારે નેચરલી અવેલેબલ એટમોસ્ફિયર હોય તે કન્ડિશનમાં એને યુટિલાઇઝ કરવું જોઈએ કે જેનાથી આપણી જે એનર્જી છે એ પાછળ માટે ફ્યુચર માટે સેવ થતી રહે. ઓકે, યુ કેન ઓલ્સો યુઝ સોલર કુકર્સ બાયોગેસ ફોર કુકિંગ. ધ લેટેસ્ટ મેથડ્સ આર સોલર કુકર, સોલર પ્લાન્ટ્સ, બરાબર. આપણે એને પેનલ્સ આપણે મૂકીને સોલર કુકર તરીકે પણ યુઝ કરી શકીએ છીએ. ઓલ્સો વી કેન પ્રોવાઈડ બાયોગેસ એટ ધ ડોમેસ્ટિક પર્પઝ. ઓલ્સો મિનિમાઇઝ કન્ઝપ્શન ઓફ ઇલેક્ટ્રિસિટી. એઝ આઈ હેવ ટોલ્ડ, ઇફ યુ આર સ્વિચિંગ, યુ હેવ હેબિટ ઓફ સ્વિચિંગ ઓફ ધી લાઇટ્સ ઓન ધ ટાઈમ ટુ ટાઈમ, સો યુ કેન કન્ઝર્વ એન્ડ યુ વિલ બી ધ વોરિયર ઓફ ધી સેવિંગ ઓફ એન્વાયરમેન્ટ. બરાબર, તમે એન્વાયરમેન્ટ સેવર તરીકે, એન્વાયરમેન્ટ વોરિયર તરીકે પણ વર્ક કરી શકો છો વિધાઉટ નોઈંગ દેટ યુ આર અ સુપર હીરો. બરાબર, તમે સુપર હીરો ભલે નથી પણ એઝ અ સેવિંગ એન્વાયરમેન્ટનું તમે કરો છો, એના કારણે તમે એક વોરિયર તરીકે ગણાવ છો. ઓકે, નેક્સ્ટ મેથડ્સ ફોર એનર્જી કન્ઝર્વેશન ઇન ઇન્ડસ્ટ્રીઝ. ડોમેસ્ટિક પર્પઝની તો વાત કરીએ તો કે આપણે ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ નેચરલ સોર્સીસનો યુઝ કરી શકીએ છીએ, બટ ઇન ઇન્ડસ્ટ્રી પર્પઝિસ દે આર મોસ્ટલી યુઝિંગ ઇલેક્ટ્રિસિટી એન્ડ મિકેનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ, સો દેટ રિક્વાયર્ડ લાર્જ અ લોટ ઓફ અમાઉન્ટ ઓફ એનર્જી. સો ફોર દેટ ધ એનર્જી કન્ઝર્વેશન કેન બી ઓફ ધીસ મેથડ દેટ રિમૂવ લીકેજ ઓફ ગેસીસ, એર એન્ડ વોટર ઇમિજિએટલી. ઇફ યુ આર ઇન અ નોલેજ ઓફ દેટ સમ કાઇન્ડ ઓફ લીકેજ ઇઝ અકર્ડ, સો યુ નીડ ટુ એન અ કોન્સ્ટન્ટ બેઝિસ કે તમારે એને જે જ્યાં પણ લીકેજ થતું હોય એને તરત જ તમે એને રિમૂવ કરાવી દો. જેમ કે એરનું રિમૂવ છે કે પછી વોટરનું લીકેજ છે, કેમ કે જેટલું પણ વોટર તમે ઇન્ડસ્ટ્રીઝમાં યુઝ કરો છો બરાબર, એટલું વોટર જો સેવ કરેલું હોય તો જે એરિયાઝમાં વોટર નથી બરાબર ત્યાં આગળ સુધી તમે એ વોટરને પહોંચાડી શકો છો. સો યુ કેન કન્ઝર્વ ધ વોટર એન્ડ ધ એર એન્ડ ધ ડિફરન્ટ સોર્સ ઓફ એનર્જીસ કેન બી સ્ટોર્ડ. ઓકે, યુઝ ગુડ ક્વોલિટી કેબલ્સ એન્ડ ઇન્સ્યુલેટર્સ. ઓકે, બાય યુઝિંગ ગુડ ક્વોલિટી ઓફ કેબલ્સ ઇટ વિલ પ્રોવાઈડ અ લોસ ઓફ એનર્જી. બરાબર, જો તમે સારી ક્વોલિટીના કેબલ્સ કે વેન્ટિલ ઇન્સ્યુલેટર્સ યુઝ નહીં કરેલા હોય તો યુ કેન લૂઝ એનર્જી પર એવરી કાઇન્ડ ઓફ ટ્રાન્સમિશન્સ. જે કે તમે જ્યારે ટ્રાન્સમિશન કેબલની વાત કરતા હોય બરાબર, તો એમાં જેટલા ઓબસ્ટ્રક્શન્સ હશે બરાબર, અવરોધ આપણે જે કહીએ છીએ, અવરોધકતા, એની બરાબર, તો એના કારણે એનો રેઝિસ્ટન્સ કહી શકીએ આપણે બરાબર, તે રેઝિસ્ટન્સ છે એ બને એટલો ઓછો હોવો જોઈએ કે જેના કારણે, એટલા માટે આપણે સારું શું યુઝ કરવું જોઈએ તો કે ગુડ ક્વોલિટી ઓફ કેબલ્સ કેન બી યુઝડ એન્ડ ઇન્સ્યુલેટર્સ કેન બી પ્રોવાઈડેડ ઈચ એન્ડ એવરી રિક્વાયરમેન્ટ્સ. ઓકે, આફ્ટર દેટ એડોપ્ટ રેગ્યુલર એન્ડ પ્રિવેન્ટિંગ મેન્ટેનન્સ ફોર ઓલ ધી સબસ્ટન્સીસ. બરાબર, જેટલા પણ સબસ્ટન્સીસ યુઝ થતા હોય છે, મિકેનિકલ ઇક્વિપમેન્ટ્સ હોય કે પછી ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ્સ હોય છે, તો એનું પ્રોપરલી મેન્ટેનન્સ થતું રહેવું જોઈએ. તો જો મેન્ટેનન્સ નહીં કરેલું હોય તો એનામાં શું આવે છે, રાઉટિંગ થવા માંડે છે બરાબર, તો એ રાઉટિંગ ના થાય, એનામાં ઘર્ષણ ના આવે. સો ફોર દેટ યુ નીડ ટુ સ્ટોપ યુટિલાઇઝિંગ ધ સેમ પ્રોડક્ટ ફોર લોંગ ટર્મ, યુ શુડ મેન્ટેન ઇટ ડે બાય ડે ઓર વેન ઇટ રિક્વાયર્ડ. આફ્ટર દેટ શટ ઓફ પાવર સપ્લાય ટુ ધ પ્રોસેસ વેન દે આર નોટ ઇન યુઝ. ઓકે, એઝ વી આર ડુઈંગ ફોર ધી હોમ ઓર અવર પ્લેસ, સો યુ શુડ ઓલ્સો અપ્લાય દેટ મેથડ ટુ ધ ઇન્ડસ્ટ્રીઝ ઓલ્સો. ઇફ યુ આર સીઈંગ દેટ દેર ઇઝ નો યુઝ ઓફ એની પાવર સપ્લાય, ધેન યુ કેન શટ ઓફ દેટ ટાઈમ એન્ડ સેવ ધી એનર્જી. ઓકે, કીપ વિજિલિયન્સ ઓન પર્ફોમન્સ ઓફ ધી ઇક્વિપમેન્ટ્સ એન્ડ મશીન્સ બાય રેકોર્ડિંગ. યુ કેન કીપ વિઝિલિયન્સ, વિઝિલિયન્સ મીન્સ તમે એની પર ધ્યાન રાખો બરાબર. કેવી રીતે? તો કે
ઓન પર્ફોમન્સ ઓફ ધ ઇક્વિપમેન્ટ્સ એન્ડ મશીન્સ બાય રેકોર્ડિંગ, કે એનું આપણે રેકોર્ડિંગ રાખીએ કે આજે આટલો યુઝ થયો છે બરાબર, એનો રેશિયો કેટલો આવે છે. એ રેશિયોઝ જે તમે ચેક કરતા રહેશો તે પ્રમાણે તમને ખ્યાલ આવશે કે તમારું ઇક્વિપમેન્ટ કેટલું યુઝ થયેલું છે. તો શું એના પ્રોપર મેન્ટેનન્સ ક્યારે કરાવવું છે એની આપણને ખબર પડે. એટલા માટે પ્રોપર વિજિલિયન્સ રાખવું જોઈએ. જે કોણ કરતું હોય તો કે જે સુપરવાઇઝર હોય બરાબર, સબ ઓર્ડિનેટ હોય, એ બધા એની પર ધ્યાન રાખીને પાવર સપ્લાયને ઓછો કરી શકે છે યુઝ. ઓકે, યુઝ હીટ રિકવરી સિસ્ટમ્સ. તો કે તમને ખ્યાલ હશે કે જ્યારે પણ ઇન્ડસ્ટ્રીઝની વાત કરતા હોય તો ત્યાં આગળ હીટ જે મેઇન શું કહેવાય પ્રોબ્લેમ છે ત્યાં આગળ છે હીટિંગ છે, હીટિંગ છે. સો એને રિડ્યુસ કરવા માટે પ્રોપર હીટ રિકવરી સિસ્ટમ્સનો પણ યુઝ કરવો જોઈએ. જેમ કે એસી ડક્સ આપણે તમે નાખેલી હોય તો બરાબર, તો એને પણ પ્રોપરલી મેન્ટેન કરીને પણ યુઝ કરવી જોઈએ. ઓકે, આફ્ટર દેટ યુ કેન ઓલ્સો પ્રોવાઇડ નેચરલ વેન્ટિલેશન એન્ડ લાઇટિંગ ઇન્સ્ટેડ ઓફ ઇલેક્ટ્રિકલી ઓપરેટેડ ફેન્સ એન્ડ ટ્યુબલાઇટ. ઓકે, ઇફ યુ આર પ્રોવાઇડિંગ શેડ્સ ફોર યોર ઇન્ડસ્ટ્રીઝ, ધેન યુ કેન યુટિલાઇઝ ધ નેચરલ લાઇટ એન્ડ વેન્ટિલેશન્સ ઇન્સ્ટેડ ઓફ યુઝિંગ ઇલેક્ટ્રિસિટી ફોર દેટ પર્પઝ. સો ધીસ ઇઝ ઓલ ફોર ધી ડોમેસ્ટિક સેક્ટર એન્ડ ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર. આફ્ટર દેટ વી વિલ સી હાઉ કેન વી કન્ઝર્વ અવર એનર્જી એટ ઇન ટ્રાન્સપોર્ટેશન સેક્ટર. ઓકે, ટ્રાન્સપોર્ટેશન દેટ મીન્સ કે એવરી કાઇન્ડ ઓફ વેહિકલ્સ, એવરી કાઇન્ડ ઓફ ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ કેન બી ઇન્કલુડેડ બરાબર, સ્ટાર્ટિંગ ફ્રોમ ધ ટુ વ્હીલર્સ ટુ ધ ફોર વ્હીલર્સ ઓર મલ્ટી એક્સલ વ્હીકલ્સ. સો હાઉ કેન વી યુટિલાઇઝ ઓર એનર્જી કન્ઝર્વેશન કેન બી હેપન ઇન ટ્રાન્સપોર્ટેશન. સો યુ નીડ ટુ ફર્સ્ટ મેન્ટેન યોર વ્હીકલ્સ સ્ટ્રિક્ટલી. Maintenance of vehicles should be done. Okay, for that you know that the term is PUC. Okay, PUC is the most effective method to utilize that how your vehicle are generating pollutions. બરાબર, તમારું જે વ્હીકલ જે છે એ કેવી કેટલી ટાઈપનું પોલ્યુશન જનરેટ કરે છે એ તમને પીયુસી થ્રુ ખબર પડે છે. અને તમને જો ખ્યાલ આવે કે પીયુસીમાં તમારું જે વ્હીકલ છે એ વધારે બતાવે છે કાર્બનનું જે કન્ઝપ્શન છે અને જે એમિશન છે હવાની અંદર, તો તમે તરત જ એને પ્રોપરલી મેન્ટેનન્સ એટલે કે એમાં તમે જે જે યુઝ કરતા હો બરાબર એને ચેન્જ કરાવી શકો છો. ઓકે, ઓલ્સો રેગ્યુલરલી ચેક carburetors, fuel injections, pumps and fuel pipes. Pumps and pipes. ઓકે, રેગ્યુલરલી તમે કાર્બ્યુરેટર્સ એમાં યુઝ થતા હોય બરાબર, ઇન્જેક્ટરી પમ્પ્સ છે એન્ડ પાઇપ્સ છે એને પણ રેગ્યુલરલી ચેક કરતા રહો કે જેના થ્રુ એનામાં જે પોલ્યુશન એ જનરેટ કરે છે એ જે આપણે ઓછું કરાવી શકીએ અને જે ફ્યુલનું કન્ઝપ્શન છે એ આપણે રિડ્યુસ કરાવી શકીએ. બને ત્યાં સુધી જ્યારે પણ વ્હીકલ્સ તમે ન્યૂ લો છો બરાબર, વેન યુ આર બાઇંગ અ ન્યૂ વ્હીકલ ધેન યુ શુડ ચેક હાઉ મચ ઇટ ઇઝ એમિટિંગ કાર્બન ડાયોક્સાઇડ ઓર એની અધર ગેસીસ ઇન ધી environment. Okay, so use natural source as fuel instead conventional methods.
like CNG, okay, electricity. नेचरल सोर्सनो तमे यूज करी शको छो, एना माटे तमे सीएनजी यूज करी शको छो, प्लस जे ओछो कंजम करे छे एनर्जी ने ए छे इलेक्ट्रिसिटी, बराबर। फ्यूल ने ओछो यूज करे छे तो ए जगह आपणे इलेक्ट्रिसिटी टाइपना व्हीकल्सनो यूज करी शके छे, जेम के ई बाइक्स, बराबर। तो एनाथी शुं थशे के तमारो जे एनवायरमेंटमां पॉल्यूशन थाय छे एनाथी रिड्यूस थई शके छे। ऑल्सो ब्रेक्स ऑफ व्हीकल्स शुड बी मेंटेन फ्रॉम द डे बाय डे, जेम के ब्रेकिंग सीस्टम जो प्रॉपर नहीं वर्क करती हो, बराबर, तो एने ब्रेकिंग करवा माटे वधारे फ्यूलनो यूज थतो होय छे। तो बने त्यां सुधी व्हीकलनी जारे टर्म्स में आए तो बन केवुं यूज करवानुं, तो लेस फ्यूल यूज करतु होय एवुं व्हीकल, प्लस एनवायरमेंट में ओछा पॉल्यूटन्स ने रिलीज करतु होय, प्लस एने जारे पण एने रनिंग टाइम में छे तो बने एटलुं एनी सीस्टम जे पण छे ए बधी केवी होवी जोईए, रेग्युलरली चेक थयेली होवी जोईए, के जेना थ्रू એ વધારે પછી ટાઈમ થઈ ગયો હોય તો એને આપણે મેન્ટેન કરી શકીએ એટલા માટે। ઓકે, ઓલ્સો વી કેન પ્રોવાઈડ ફ્યુલ એફિશિયન્સી ઇન વ્હીકલ્સ, ઓકે, હાઉ કેન વી ઇન્ક્રીઝ ધ ફ્યુલ એફિશિયન્સી ઓફ એની વ્હીકલ્સ? સો દેર આર ધ ડિફરન્ટ મેથડ્સ દેટ ઓર સ્ટેપ્સ વી કેન સે ટુ રિડ્યુસ ધ એનર્જી કન્ઝર્વેશન એન્ડ પ્રોવાઈડ ધ ફ્યુલ એફિશિયન્સી ઇન ધ વ્હીકલ્સ। સો ધ ફર્સ્ટ વન ઇઝ રાઇટ ગિયર ફોર ધ રાઇટ સ્પીડ, રાઇટ ગિયર for right speed. Okay, what does it states? Okay, so if we are using any four vehicle, barabar four wheeler vehicle for our transportation, so if we are using right gear for the right speed, then it will consume less fuel for the requirements. Okay, the second one is idle running of engines, okay, what does it states? So idle running of engines says that a longer idle running of engines must be avoided, okay, at the time of several intervals it should be changed or it can be replaced. So stop engines if half of vehicle is more than 2 minutes. After that, the third one is use of brakes. Okay, how can you use brakes? So, minimize use of brakes. Accelerator and brakes should never be used simultaneously. એક્સેલરેટર્સ એન્ડ બ્રેક્સ એ બંનેને એકસાથે તમારે યુઝ કરવું જોઈએ નહીં। જ્યારે તમે બંને વસ્તુને યુઝ કરો છો તો શું થશે? તો કે આપણા જે વ્હીકલ છે એના માટે વધારે ફોર્સ લગાવવો પડે છે, બિકોઝ તમે એક્સેલરેટરનો પણ યુઝ કરો છો અને સાથે સાથે બ્રેકિંગ સિસ્ટમનો પણ યુઝ કરો છો, બરાબર। તો બંને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ યુઝ ઓફ સાયમેન્ટેનિયસલી। બરાબર, જેના થ્રુ આપણે જે ફ્યુલ એફિશિયન્સી છે એ ઇન્ક્રીઝ કરી શકીએ છીએ। ઓલ્સો ધેર આર ધ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ સોર્સિસ વી કેન રિડ્યુસ બાય રિડ્યુસ ઇન વ્હીકલ્સ,
So what we have learned in this lecture, so different kinds of method for energy conservation in domestic, industrial sector and the transportation sector. Also for maintaining the vehicles, what can be the fuel efficiency in vehicle. So I am Krishna Panja, signing off for the on this note. Jai Shri Swaminarayan. Oh, stop.